वेलकम अगेन स्टैंडर्ड 9 चैप्टर नंबर 3 कंप्यूटर सब्जेक्ट में तमाम स्टूडेंट्स विद्यार्थी मित्रों स्वागत है। चैप्टर 3 जो है इनपुट अने आउटपुट डिवाइस कंप्यूटर नी इनपुट अने आउटपुट डिवाइस ना संबंधित चैप्टर नू कंटेंट है। आ चैप्टर नंबर 3 में कंप्यूटर साथ एटले के मेजोरिटी आपणे समझिए तो सीपीयू नी साथे कया कया प्रकारनी इनपुट एटले के डेटा इनपुट माटेना साधनों जेने इनपुट डिवाइस कहेवाय अने इनपुट अने प्रोसेस बाद जे आउटपुट मळे छे आपणने तो आउटपुट माटेना साधनों जे सीपीयू साथे अटैच करवामां आवे छे जे घणा खरा वायरलेस पण हालना समयमां अवेलेबल छे अने वायर साथेना पण होय छे। आवी केटली अने क्या प्रकारनी इनपुट अने आउटपुट डिवाइसीस मार्केटमां अवेलेबल छे जे प्रेक्टिकली जो है कॉम्प्यूटर साथ लैपटॉप साथ स्मार्ट डिवाइसीस साथ उपयोग में लेवामां आवे छे आ तमाम विषय जो है अपने आ चेप्टर में स्टडी से करवानुं छे। ए उपरांत आ चेप्टर एंड में अहीं पहला सौथी पहला इनपुट डिवाइस अने त्यारबाद जे मेजोरिटी उपयोग में लेवामां आवे छे ए प्रकारनी आउटपुट डिवाइस अने इनपुट डिवाइस नी विगत छे अने मोस्ट इम्पोर्टंट जेने कहेवाय फूल फॉर्म्स चेप्टर 3 ना संबंधित ए लास्ट में आपवामां आवेला छे अने आ थियरिकल माहिती जे छे ए स्टडी कर्या पछी एट दी एंड ऑफ दीस लेक्चर अंत में आपणे अलग अलग प्रकारनी इनपुट अने आउटपुट डिवाइसना फोटोस जे मैं डाउनलॉड करेला छे केटेगरी वाइज जेम के इनपुट डिवाइस छे फॉर एक्जाम्पल कीबोर्ड छे माउस छे ए सीवाय घणी बधी लांबू लिस्ट छे अहीं आपेलू छे 12 अलग अलग फोल्डर्स है जम के BCR है जॉयस्टिक इनपुट डिवाइस है कीबोर्ड में घना बदा कीबोर्ड ना प्रकार से हो मुजाबीना हेतु आधारित एना जे टाइप्स कैटेगरी पाड़वामां आवे छे ए तमामना फोटोस उपरांत लाइट पेन है MICR है माइक्रोफोन पण एक टाइप इनपुट डिवाइस है माउस पण आपणे रेग्युलर यूज करीए छीए इनपुट तरीके ऑप्टिकल कैरेक्टर रिकॉग्निशन है OMR सीट जे आपणे फिल करीए छीए परीक्षाना भाग स्वरूपे जवाब पेपर तरीके तो ये पण जे छे ऑप्टिकल मार्क रिकॉग्निशन स्कैनर्स छे ट्रैक बॉल्स नु छे वेब कैमेरा वगैरह इनपुट डिवाइस ना फोटोस जे छे डाउनलोड करेला छे जे फोटोस ने आपणे वधारे स्टडी करशुं अने माहिती मेळवशुं वधारे समजशुं एमां पण चर्चा करीशुं आपणे त्यां सुधी आपणे थोड़ू वेइट छे करवुं पड़शे वेइट टिल ध एंड केम के पहेला आपणे आ चेप्टर ना अंदर सौथी प्रथम जे इनपुट डिवाइस मुख्य वधारे उपयोग में लेवाय छे वधारे मीन्स के जे कम्पलसरी उपयोग करवी जरूरी होय छे अने एनो कोई ऑप्शन होतो नथी या तो प्राथमिक लेवलनी इनपुट या तो आउटपुट प्रकारनी डिवाइसीस होय छे जेम के कीबोर्ड ने माउस फॉर एक्जाम्पल इनपुट माटे आउटपुट माटे छे मॉनिटर छे प्रिंटर छे या तो स्पीकर छे जे मेजोरिटी एनो उपयोग करवो जरूरी बनतो होय छे तो एवी जे डिवाइसीस छे एनी सौथी पहेला आपणे थियोरिकल माहिती लईए ए उपरांत जे ते डिवाइस छे ए क्यारे डेवलप थई कोना द्वारा डेवलप थई अने कया हेतुसर ए तमाम जे डिटेल्स छे ए आपणे स्टडी करवानी छे। सौथी पहेला आपणे शरूआत करीए कीबोर्ड जे छे ए इनपुट माटे उपयोगमां लेवाय छे आपणने ख्याल छे कीबोर्डनुं લેઆઉટ જે છે એ વર્ષો પહેલાં અગાઉના સમયમાં જે ટાઈપરાઇટર ડિવાઇસ ટાઈપરાઇટર મશીન જે હતા કેમ કે આપણને ખ્યાલ છે કે સૌથી પહેલાં ટાઈપરાઇટર ડિવાઇસીસ છે એનું ઇન્વેન્શન થયેલું હતું વર્ષો પહેલાં અગાઉ જે છે એ ખાસ કરીને જ્યારે કોમ્પ્યુટર જે છે એ ડેવલપ નહોતું થયું કોમ્પ્યુટર તરીકે જાણીતી જે ડિવાઇસ છે આપણે અગાઉના ચેપ્ટરમાં એવું શીખેલા હતા કે 1944-45ના સમયમાં ENIAC જે છે ENIAC જે વર્લ્ડનું પહેલું ઇલેક્ટ્રોનિક કોમ્પ્યુટર જે છે એ કહેવાય છે જે બેઝિક એરિથમેટિક ટાસ્ક છે એ પરફોર્મ કરી શકતું હતું તો એના પણ સમય પહેલાં એના પણ 20-30 યા સ્પેસિફિક ટાઈમ ડ્યુરેશન પહેલાં ટાઈપરાઇટર ડિવાઇસ જે છે એ એકમાત્ર વર્લ્ડમાં એવી ડિવાઇસ હતી કે જેના દ્વારા ટાઈપિંગનું કાર્ય જે છે એ પેપર ઉપર ઓન પેજ જે છે એ આસાનીથી કરી શકતું હતું એટલે કે ત્યાં ઓનલી પ્રિન્ટ આઉટ જેને કહેવાય જે અત્યારે પ્રિન્ટરનું કામ છે પ્રિન્ટ આઉટ મેળવવું જેને હાર્ડ કોપી ડિવાઇસ હાર્ડ કોપી પણ કહેવામાં આવે છે તો એ હાર્ડ કોપીનું કામ જે છે એટલે કે ડિજિટલ નહીં પણ એક ટાઈપનું
જે પ્રી પ્રિન્ટેડ પ્રિન્ટિંગ જેને કહેવાય કે એમ્બોસ કરેલા કેરેક્ટર્સ જે છે એ કીબોર્ડ ઉપર સોરી જે ટાઈપરાઇટર ઉપર ગોઠવેલા હોય છે એક સ્ટીકની સાથે, તો એ એમ્બોસ કરેલા કેરેક્ટર્સ જે છે એ કાગળ ઉપર જે છે એ ફિક્સ એના જગ્યા મુજબ ગોઠવેલા હોય છે અને કાગળ ઉપર છે એ છપાય છે. જે સેમ વસ્તુ આપણે હાલના સમયમાં પ્રિન્ટરમાંથી પ્રિન્ટઆઉટના સ્વરૂપે મેળવીએ છીએ, જેને હાર્ડ કોપી પ્રિન્ટઆઉટ યા તો હાર્ડ કોપી આઉટપુટ છે કહેવાય છે. તો એ લેઆઉટ મુજબ એટલે કે તે ટાઈપરાઇટર ડિવાઇસ જે હતું એ ટાઈપરાઇટર ડિવાઇસના કીબોર્ડમાં જે લેઆઉટ હતું એ લેઆઉટ મુજબ હાલના કીબોર્ડ પણ છે એની ડિઝાઇન છે એ જોવા મળે છે. તો સૌથી પહેલાં એની વ્યાખ્યા અને એની ડેવલપમેન્ટના વિશે વાત કરીએ. તો કીબોર્ડ એ એક એવી પ્રકારની ઇનપુટ ડિવાઇસ છે કે જેના દ્વારા યુઝર એટલે કે આપણે યુઝર મીન્સ કે જેને લાઇવવેર પણ કહેવાય એટલે કે યુઝ કરનાર ઓપરેટ કરનાર વ્યક્તિ જે લેટર્સ નંબર્સ કે સિમ્બોલ લેટર્સ એટલે કે એ ટુ ઝેડ નંબર્સ જે છે એટલે કે 0 to 9 સિમ્બોલ્સ એટલે કે સ્પેશિયલ સિમ્બોલ્સ છે એટ ધ રેટની નિશાની છે ઉદ્ગાર ચિહ્ન છે એક્સક્લેમેન્ટરી ક્વેશ્ચન માર્ક છે વગેરે ફૂલ સ્ટોપ કોમા સેમિકોલન એવા તમામને કેરેક્ટર્સ પણ કહેવાય છે. એટલે કે આ તમામનો સમૂહ જે છે એટલે કે લેટર્સ તમે ટાઈપ કરો નંબર્સ ટાઈપ કરો સિમ્બોલ્સનો પણ ઉપયોગ કરો આવા તમામને કેરેક્ટર્સ પણ કહેવાય છે. તેને કોમ્પ્યુટરમાં ઇનપુટ કરી શકાય છે કીબોર્ડ દ્વારા અને કીબોર્ડ દ્વારા આ જે કાર્ય કરવામાં આવે છે એને ટાઈપિંગ કહેવાય છે. આપણે એને ટાઈપિંગ કહીએ છીએ. આપણે જનરલ પણ એવી ચર્ચા કરતા હોઈએ છીએ કે કીબોર્ડ જે છે એ ટાઈપિંગ માટે જરૂરી છે ઉપયોગ થાય છે. હવે આની ગોઠવણી યા લેઆઉટ જે હોય છે કીબોર્ડની ડિઝાઇન એટલે કે ગોઠવણી યા તો લેઆઉટ એ QWERTY મુજબ હોય છે. મોટાભાગે જે આપણે કીબોર્ડ ઉપયોગ કરીએ છીએ એને QWERTY પેટર્ન મુજબ અને ઓળખવામાં આવે છે. હવે આ વસ્તુ એ કહેવામાં આવે છે કે આપણે કીબોર્ડ છે એનો ઉપયોગ કરતા હોઈએ તો એમાં સૌથી સેન્ટરમાં અથવા તો મોટાભાગના જે એરિયામાં આલ્ફાબેટિકલ કી આલ્ફાબેટ્સ એટલે કે A to Z ત્રણ સિરીઝ ધરાવતી કી જે છે જોવા મળે છે. સૌથી ઉપરની ટોપ સાઈડમાં જે સિરીઝ છે એ છે QWERTY અને રાઈટ સાઈડથી POIU અને ફરીથી આઈ સાથે જોડીએ તો UI એવું કોમ્બિનેશન જે બને છે. સેન્ટરમાં જે મિડલમાં આવેલી જે સિરીઝ છે આલ્ફાબેટની એ છે ASDFG અને રાઈટ સાઈડથી છે સેમિકોલન LKJH. જો આપણે કીબોર્ડ છે જોતા હોઈએ યા તો આપણી પાસે લેપટોપ હોય તો ઇનબિલ્ટ કીબોર્ડ એમાં હોય જ છે યા તો ડેસ્કટોપ કોમ્પ્યુટર હોય તો એમાં પણ અલગથી આપણે કીબોર્ડ છે એનો ઉપયોગ કરતા હોઈએ તો આ લેઆઉટ છે એ આપણે જોઈ શકીએ. એમાં સૌથી નીચેના ભાગમાં ZXCVB અને સ્લેશ ફૂલ પોઈન્ટ કોમા અને MN આ ટાઈપની સિરીઝ હોય છે. આપણે જ્યારે સૌથી પહેલાં ફર્સ્ટ ટાઈમ ટાઈપિંગ છે એની સ્કિલ મેળવતા હોઈએ તો ત્યારે જે છે આ સિરીઝ છે એ જે રીતના આપણે હમણાં સ્ટડી કર્યું એ સિરીઝ મુજબ એ ટાઈપિંગનું કાર્ય છે એ શીખવામાં આવે છે. જેમ કે સૌથી પહેલાં આપણે ASDFG સેમિકોલન LKJH એ પ્રમાણે શીખવાની છે શરૂઆત કરવાની હોય છે. ત્યારબાદ QWERTY POIUY 5 કીનું કોમ્બિનેશન સાથે ટાઈપિંગ છે કરવામાં આવે છે શીખીને અને એના ઉપર આપણી ફિંગર્સ છે બેસાડવામાં આવે છે. તો આ ડિઝાઇન આ લેઆઉટને સંબંધિત આ QWERTY ડિઝાઇન છે એ તરીકે કીબોર્ડ છે એની ડિઝાઇનને ઓળખવામાં આવે છે. અને આ ડિઝાઇન જે છે એ જૂના ટાઈપરાઇટર મશીનની ડિઝાઇન અને પેટર્ન છે. કેમ કે વર્ષો પહેલાં શરૂઆતમાં જ જે છે એ કીબોર્ડના લેઆઉટમાં એટલે કે ટાઈપરાઇટરના કીબોર્ડના લેઆઉટમાં આ પેટર્ન છે QWERTY એને ગોઠવવામાં આવેલી હતી. તો એ જ પેટર્ન અને એ જ લેઆઉટને ત્યારબાદ બનેલા કોમ્પ્યુટર ખાસ કરીને પર્સનલ કોમ્પ્યુટરના કીબોર્ડમાં પણ ફોલો કરવામાં આવી છે એટલે કે આગળ અનુસરવામાં આવી છે. જેનો દેખાવ જે છે ટાઈપરાઇટર મશીનના કીબોર્ડના ગોઠવણી જેવો જ હોય છે. એટલે કે હાલના આપણે જે કીબોર્ડ યુઝ કરીએ છીએ એનો લેઆઉટ એની ડિઝાઇન અને ગોઠવણી સેમ ટાઈપરાઇટર જો આપણે જોતા હોઈએ યા નેટ ઉપર પણ આપણે એના ફોટોસ છે એ જોઈ શકીએ યા તો યુટ્યુબમાં એના વિડીયોઝ જોઈ શકીએ. કેમ કે હાલના સમયમાં ટાઈપરાઇટર ડિવાઇસ જે છે એ ખૂબ જ રેર જોવા મળે છે. અગાઉના સમયમાં મોટાભાગે સરકારી અર્ધ સરકારી અને પ્રાઇવેટ સેક્ટરની ઓફિસમાં પણ
टाइपराइटर डिवाइस છે એ આસાનીથી જોવા મળતા હતા ઇવન સ્ટડીમાં અભ્યાસમાં પણ જે છે સ્ટાન્ડર્ડ 10 અને 12 ના કોર્સમાં સિલેબસમાં પણ ટાઇપરાઇટર ડિવાઇસીસ જે છે અવેલેબલ હતી સબ્જેક્ટ તરીકે જે છે એ શીખવામાં આવતું હતું પણ હાલના સમયમાં અત્યારે કમ્પ્યુટર યુગ છે સ્માર્ટ ડિવાઇસીસનો યુગ છે ટાઇપરાઇટર ડિવાઇસ જે છે એ હાલના સમયમાં કોઈ જગ્યાએ જોવા મળતું નથી હવે તેનું એટલે કે કીબોર્ડ જે છે એનું ઇન્વેન્શન અને સંશોધન જે છે એની વાત કરીએ તો એના માટે આ વર્ષ જે છે અને વ્યક્તિનું નામ છે એ ખાસ યાદ રાખવાનું છે વ્યક્તિનું નામ છે ક્રિસ્ટોફર લેથમ સોલ્સ આ વ્યક્તિ છે જે અમેરિકાના ઇન્વેન્ટર એટલે કે સંશોધન કરનાર વ્યક્તિ જેણે QWERT કીબોર્ડ 1867માં એનું સંશોધન જે કરેલું હતું આ વ્યક્તિની સાથે એના સહકર્મી એટલે કે તેમના ફ્રેન્ડ અને તેમના મિત્રો અને સાથે કામ કરનાર પર્સન એ પણ ઇન્વેન્ટર જ હતા એ વ્યક્તિના બે વ્યક્તિ છે એનું નામ છે કાર્લોસ ગ્લિડન અને સેમ્યુઅલ ડબલ્યુ સોલ એમની બંનેની સાથે મળી અને આ QWERT સિરીઝના એટલે કે ડિઝાઇનના કીબોર્ડ જે છે એની ગોઠવણી સાથે એને ઇન્વેન્શન છે કીબોર્ડનું કર્યું 1867ના સમયમાં અને આ ત્રણેય વ્યક્તિઓએ જે છે હુ વોઝ ઇન્વેન્ટેડ ધ ફર્સ્ટ ટાઈપરાઇટર ઓલ્સો એટલે કે આ ત્રણેય વ્યક્તિએ પહેલું દુનિયાનું પહેલું ટાઈપરાઇટર છે એ પણ શોધ્યું હતું એટલે કે એનું પણ ઇન્વેન્શન છે એ કર્યું હતું હવે ઘણીવાર આપણને એવો પ્રશ્ન થાય કે કીબોર્ડ જે છે એના ઉપર ઘણી બધી કી હોય છે જે આપણે ઘણીવાર ગણતા પણ હોઈએ છીએ કે આપણા કીબોર્ડ જો આપણી સાથે આપણા ઘરમાં કીબોર્ડ છે યા તો લેપટોપમાં કીબોર્ડ છે ઇનબિલ્ટ તો એમાં નંબર ઓફ કી કેટલી છે 80 છે 90 છે 80 90 100 કે 100 પ્લસ કેટલી હોઈ શકે તો એના વિશે આપણે વાત કરીએ તો કીબોર્ડ જે છે એને અલગ અલગ કંપનીઓ જે છે એ મેન્યુફેક્ચર કરતી હોય એટલે કે બનાવતી હોય પાછું એક જ કંપની જે છે એ પણ ઘણા બધા મોડેલ્સ છે એ બહાર પાડતી હોય તેમાં પણ હાલના સમયમાં ઘણા બધા અલગ અલગ પ્રકારના ડિઝાઇન અને જરૂરિયાત મુજબ પેટર્ન મુજબ કીબોર્ડ છે અવેલેબલ છે જેમ કે વાયરલેસ કીબોર્ડ હોય છે પછી રબરના કીબોર્ડ જે આવે છે એ આપણે રોલ કરી અને આપણા પોકેટમાં રાખી શકીએ એ ઉપરાંત પોકેટ કીબોર્ડ છે હોય છે જે ત્રણ સાઇડથી ફોલ્ડ કરી શકાય છે જે આસાનીથી આપણે આપણા પોકેટમાં રાખી શકીએ આપણા પાકીટ જેવડી સાઇઝના એ ગોઠવાઈ અને એરેન્જ થઈ શકે છે જે આપણે સાથે લઈને ફરી શકીએ છીએ એ ટાઈપના કીબોર્ડ પણ અવેલેબલ છે ઇન્ફ્રારેડ કીબોર્ડ છે જેમાં ફક્ત સરફેસ એક લાઇટ હોય છે લાઇટમાંથી કીબોર્ડ છે એ લાઇટ સ્વરૂપે બહાર આવે છે લેઝર લાઇટ દ્વારા અને ઇન્ફ્રારેડ સિગ્નલ્સ દ્વારા એક લાઇટ જે છે એ સરફેસ ઉપર પડે છે જેમ કે ટેબલ ઉપર અને એમાં આપણને કીબોર્ડની કી જે છે એ લાઇટ સ્વરૂપે દેખાય છે અને આપણે ફિંગર્સ છે એ લાઇટ ઉપર એટલે કે ચોરસ બોક્સ જે કી બનેલી છે લાઇટ દ્વારા એ લાઇટ ઉપર ટચ કરતા એ ટાઈપ પણ થાય છે અને પાછું આપણે એને ઓફ કરી શકીએ છીએ કે જેમાં કોઈ સરફેસ મુજબ એટલે કે જેને આપણે કીબોર્ડ કહીએ છીએ એ ટાઈપની ગોઠવણી જેવું કોઈ કીબોર્ડ હોતું જ નથી ફક્ત ને ફક્ત લાઇટ જે છે ઇન્ફ્રારેડ સિગ્નલ્સ ધરાવતી લાઇટ એનો જ ઉપયોગ થાય છે તો આ ટાઈપના પણ અલગ અલગ ડિઝાઇન મુજબ મેન્યુફેક્ચરિંગ કરતા કીબોર્ડ્સ જે છે આપણને જોવા મળે છે ડિઝાઇનવાળા તો એ મુજબ એની નંબર ઓફ કી જે છે અલગ અલગ હોય છે ઉપરાંત મલ્ટીમીડિયા કીબોર્ડ હોય છે કે જેની અંદર માય કોમ્પ્યુટર છે માય ડોક્યુમેન્ટ્સ છે એ ઉપરાંત મલ્ટીમીડિયા એટલે કે ઓડિયો વિડીયો માટેના ફંક્શન્સ ચાવેલા હોય છે જેમ કે નેક્સ્ટ સોંગ્સ આપણે પ્લે કરતા હોઈએ તો નેક્સ્ટ છે બેક છે ફોરવર્ડ છે પોઝ છે સોંગને પોઝ કરવું સોંગને સ્ટોપ કરવું એ બધું જેમ કે નેક્સ્ટ આખે આખું સ્ટેપ છે ચેન્જ કરવું સિરીઝ ચેન્જ કરવી એ ઉપરાંત માય કોમ્પ્યુટર સીધું ઓપન કરવું એ ઉપરાંત કોઈ વેબ બ્રાઉઝર છે જેમ કે ગૂગલ ક્રોમ એની શોર્ટકટ આપેલી હોય આવી બધી અલગ અલગ નાની સાઇઝની શોર્ટકટ કી જે છે એ કીબોર્ડના ઉપરના ભાગમાં અલગથી આપેલી હોય છે આવા કીબોર્ડ પણ જે છે હાલના સમયમાં મેન્યુફેક્ચર થાય છે કંપનીઓ જે છે એની વાત કરીએ તો ઘણી બધી કંપનીઓ અઢળક કંપનીઓ જે છે એ કીબોર્ડ અને માઉસની ડેવલપમેન્ટ છે કરે છે ફોર એક્ઝામ્પલ લોજીટેક જે છે એ ફેમસ કંપની છે એ ઉપરાંત MKT કરીને પણ એક કંપની છે એ ઉપરાંત રેગ્યુલર જે છે ડેલ છે સેમસંગ છે એ ઘણી બધી કંપનીઓ જે છે પોતાનું મેન્યુફેક્ચરિંગ છે કરતી હોય છે આવી કંપનીઓ જે છે અલગ અલગ મોડેલ્સ બહાર પાડતી હોય તો ટોટલ નંબર ઓફ કી જે છે એની સંખ્યા પણ અલગ અલગ જોવા મળે છે
सामान्य रीते कीबोर्ड पर 101 102 થી લઈ 104 કીનો સમૂહ જે છે એ જોવા મળે છે અને એ બાબત જે છે તેના મેન્યુફેક્ચર અને મોડેલ્સ પર આધારિત છે એટલે કે કઈ કંપની બનાવે છે અને દરેક કંપનીના પાછા મોડેલ હોય છે એટલે કે જો પોકેટ આધારિત જે મેં કીધું કે ફોલ્ડ કરી શકાય એવા કીબોર્ડ હોય તો એમાં વધુમાં વધુ જરૂરિયાત પડતી હોય એ ટાઈપની કી છે સમાવેલી હોય છે રિપીટ થતી કી જે હોય જેમ કે મોટાભાગે કીબોર્ડમાં શિફ્ટ છે કંટ્રોલ છે અલ્ટર છે એન્ટર છે એ તમામ જે છે કી એ રિપીટ એટલે કે બે વખત આપેલી હોય છે આવી કી જે છે ટુ ટાઈમ કીબોર્ડ ઉપર આપેલી હોય તો મોટાભાગે જે કોમ્પેક્ટ એટલે કે નાની સાઇઝના કીબોર્ડ હોય છે જેને આપણે રોલ કરી શકતા હોઈએ છીએ અથવા તો જે આપણે પોકેટમાં રાખી શકીએ ફોલ્ડ કરીને એ ટાઈપનામાં કીબોર્ડમાં આવી સિંગલ કી જે છે વધારે હોય છે ડબલ રિપીટ થતી કીને ઓછી આપેલી હોય છે એ ઉપરાંત મલ્ટીમીડિયા કીબોર્ડ હોય તો એમાં પણ 120 121થી લઈ 124 કીનું કોમ્બિનેશન આપણને જોવા મળે છે હવે કીના વિભાગો સેક્શન એટલે કે વિભાગ કીબોર્ડ ઉપર અલગ અલગ કીનો સમૂહ અલગ અલગ કીઝ જે છે આવેલી હોય છે હવે એના સમૂહ જે છે એના આપણે અલગ અલગ સેક્શન વિભાગ પાડી શકીએ જેમ કે ત્રણ લાઇન જે આલ્ફાબેટની છે તો એ સેક્શન એ વિભાગને આલ્ફાબેટિકલ કી સેક્શન કહેવાય એ ઉપરાંત સ્પેશિયલ કી જે છે કેટલી હોય છે તો આ બધી સ્પેશિયલ કી ટોટલ 19 સ્પેશિયલ કી છે ફોર એક્ઝામ્પલ તો એ કંટ્રોલ છે અલ્ટર છે શિફ્ટ ટેબ કી છે સ્પેસ બાર છે બેક સ્પેસ હોમ અને એન્ડની કી છે ઇન્સર્ટ છે ડિલીટ પેજ અપ પેજ ડાઉન પ્રિન્ટ સ્ક્રીન પોઝ બ્રેક સ્ક્રોલ લોક નમ લોક કેપ્સ લોક એન્ટર અને એસ્કેપ ESC એટલે એસ્કેપ એવું થશે આટલી કી જે છે એ બધી એના નામ સાથે અને એના કાર્ય સાથે જોડાયેલી અલગ અલગ હોય છે ઘણી ખરી કી જે છે એ ડબલ હોય છે એક સાથે બે પણ જોવા મળે છે આ બધી જે કી હોય છે એનો એક વિભાગ આપણે સેક્શન છે અલગ બનાવીએ તો એનું હેડિંગ હોઈ શકે સ્પેશિયલ કીઝ જેમ આલ્ફાબેટ માટેની આલ્ફાબેટિકલ કી એમ સ્પેશિયલ સિમ્બોલ્સ સોરી સ્પેશિયલ કેટેગરી હેતુ માટે જે બનાવવામાં આવેલી રાખવામાં આવેલી કી છે એ છે સ્પેશિયલ કી ત્યારબાદ એરો કી જે છે ચાર હોય છે તો એરો કીનો વિભાગ જે આપણે જોઈએ મોટાભાગે તો એ જમણી તરફ નીચેના ભાગમાં અલગથી આપવામાં આવેલો હોય છે જે ચાર એરો એક સાથે હોય છે પણ એની આજુબાજુની કી અને આજુબાજુના વિભાગથી એ થોડુંક અલગ પડે એ રીતના ગોઠવણી કરેલી હોય છે એટલા માટે એને આપણે અલગ વિભાગ તરીકે જોઈ શકીએ તો અહીંયા અલગ વિભાગ બનાવેલો છે એરો કીનો એરો કી છે એ કેટલી ચાર હોય છે અપ ડાઉન લેફ્ટ અને રાઇટ એરો મોટાભાગે આ જે છે એરો કીનો ઉપયોગ શું થાય કે કર્સર જે છે તેને અપ સાઈડ એટલે કે ટોપ સાઈડ યા તો બોટમ સાઈડ એટલે કે ડાઉન સાઈડ લેફ્ટ સાઈડ ડાબી બાજુ અને જમણી બાજુ એટલે કે રાઇટ સાઈડ મૂવ કરવા માટે ઉપયોગમાં લેવાય છે એ ઉપરાંત બીજો પણ ઉપયોગ આનો એ છે કે શિફ્ટની સાથે જો આપણે અપ ડાઉન અને લેફ્ટ રાઇટનો ઉપયોગ કરીએ તો જે રીતના અત્યારે હું યુઝ કરું છું માઉસ જે છે સાઇડમાં છે ફક્ત કીબોર્ડનો ઉપયોગ કરી શિફ્ટની કી મેં હોલ્ડ કરેલી છે દબાવેલી છે અને હું લેફ્ટ સાઇડની એરો સાથે પ્રેસ કરું છું એટલે કે કોમ્બિનેશન કર્યું મેં શિફ્ટને દબાવી રાખી છે અને લેફ્ટ કીનો ઉપયોગ કર્યો ફરીથી શિફ્ટને દબાવી રાખું છું અને રાઇટ કીનો ઉપયોગ કરું છું તો સિલેક્શન કરવા માટે પણ આ શોર્ટકટ જે છે એનો ઉપયોગ થાય છે યુઝિંગ વિથ એરો કી શિફ્ટ સાથે એનું કોમ્બિનેશન આપણે કરી શકીએ છીએ અગાઉ આપણે આ શોર્ટકટ કીમાં પ્રેક્ટિકલી જોયેલું હતું તો એ વસ્તુ પણ જે છે એ એરો સાથે કમ્બાઈન થઈ શકે એ ઉપરાંત સૌથી ઉપરના ભાગમાં જે નંબર્સની કી આવેલી છે જે ફંક્શન કી છે F1 થી F12 એની નીચેની તરફની વાત થઈ છે અને આલ્ફાબેટિકલ અને ફંક્શન કીની વચ્ચે તો ત્યાં ન્યુમેરિકલ કી જે છે એ દરેકની સાથે કોઈ ને કોઈ સ્પેશિયલ સિમ્બોલ જે છે આ ટાઈપના સિમ્બોલ એ પણ જોડાયેલા હોય છે સિમ્બોલ્સ જે છે એ મોટાભાગે શિફ્ટ સાથે હોય છે એટલે કે શિફ્ટને દબાવી રાખો અને એ નંબરની કી તમે પ્રેસ કરો તો જે ઉપરના ભાગમાં છપાયેલા છે મોટાભાગે કીમાં બે કેરેક્ટર છપાયેલા હોય છે ઉપરના ભાગમાં સિમ્બોલ્સ છે નીચેના ભાગમાં નંબર છે નંબર છે એ સીધે સીધા આવશે એટલે કે 1 2 3 4 જે તે કી પ્રેસ કરતા પ્રેસ થશે એટલે કે ટાઈપ થશે શિફ્ટની સાથે એ જ નંબર 1 2 3 4ની કી પ્રેસ કરતા તેમાંથી સિમ્બોલ છે એ જનરેટ થશે સિમ્બોલ માટે શિફ્ટનો ઉપયોગ થશે
अथवा एम पण कही सकीए के ऊपरना भागना जे सीम्बॉल्स छे एक ज कीमा ऊपर आवेला कैरेक्टर सीम्बॉलना ए शिफ्ट साथे आवशे अने ए ज कीमा जे नीचेना भागमां नंबर आवेला छे सीरियल नंबर न्यूमेरिकल संख्याओ जे छे ए डायरेक्ट आवशे एटले के आपणे सीधुं प्रेस करता टाइप थशे। तो ए पण एक आखो अलग विभाग छे स्पेशियल सीम्बॉल्स तेमां आवेला छे ए माटे। ए उपरांत फंक्शन की जे छे ए अलग अलग सॉफ्टवेर मेनू अने खास करीने प्रोग्रामिंग लैंग्वेज ने अंदर एना फंक्शन मुजब एनु कार्य अलग अलग होय छे। जेम के मोटा भागे F1 जे छे ए हेल्प जे ते सॉफ्टवेर या मेनू या टूल या फंक्शन नी हेल्प मेळववा माटे F1 जे छे ए उपयोगमां लेवाय छे। F2 जे छे रीनेम माटे होय छे। रीनेम एटले के कोई फाइल या फोल्डर जे छे जेम के अहींया वेब कैमेरा छे मैं क्लिक कर्युं छे અને હું કીબોર્ડ ઉપરથી F2 જે પ્રેસ કરું છું એટલે રીનેમ થઈ જશે। સેમ એ જ ટાસ્ક જે છે આપણે રાઈટ ક્લિક કરીને રીનેમથી પણ મેળવી શકીએ છીએ। આ રીનેમ થયું। રીનેમ કર્યા પછી આપણે એને કોઈ પણ અન્ય નામ છે આપી શકીએ છીએ। કંટ્રોલ ઝેડ અન્ડુ જે છે પાછું નેમ આવી જશે જે આપણે લાસ્ટમાં આપેલું હોય અલગ નામ છે ટાઈપ કરેલું છે તો પાછું ટાઈપ કરવાની જરૂર નથી કંટ્રોલ ઝેડ અન્ડુથી થઈ જશે। તો એ પણ એક અલગ વિભાગ છે। ફંક્શન કી ટોટલ કેટલી હોય છે? ટોટલ 12 ફંક્શન કી હોય છે જે દરેકનો ફિક્સ હેતુ યા ફિક્સ ઉપયોગ નથી। જે દરેક જે છે જે તે સોફ્ટવેર જે તે પ્રોગ્રામિંગ લેંગ્વેજ યા જે તે પેકેજ યા ઓપરેટિંગ સિસ્ટમ મુજબ પણ જેમ કે એપલની iOS છે macOS છે એ ઉપરાંત લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ છે યુનિક્સ છે સન માઇક્રો સિસ્ટમની સન સોલારિસ છે એ ઉપરાંત વિન્ડોઝ આપણે પણ ઉપયોગ કરીએ છીએ વિન્ડોઝના પણ ઘણા બધા વર્ઝન વિન્ડોઝ 95 અને એના પહેલાં પણ 3.1 ને એ બધા વર્ઝન હતા। 1995 ગ્રાફિકલ ફૂલી ફંક્શનલ જે છે એ લોન્ચ થયું એનું વર્ઝન ત્યાંથી શરૂ કરીને લાસ્ટમાં વિન્ડોઝ 10 અને વિન્ડોઝ 10ના પણ અલગ અલગ એડિશનના વર્ઝન એ તમામ જે છે એમાં પણ દરેકના હેતુ આધારિત ઉપયોગ જે છે ફંક્શન કીની વાત કરીએ આપણે તો અલગ અલગ હોય છે। હવે એ સિવાય પણ એક ન્યુમેરિક પેડ જે છે હોય છે। ન્યુમેરિક પેડ એટલે જે જમણી તરફ કેલ્ક્યુલેટર જેવું દેખાતું જેમાં નીચેના ભાગમાં પહેલી જે સિરીઝ છે લાઈન અને એનાથી પણ નીચેની વાત કરીએ તો 0ની કી હોય છે એની તરત બાજુમાં ફૂલ સ્ટોપ હોય છે એની પણ બાજુમાં જે છે એ એન્ટર હોય છે અને એના ઉપર પ્લસ અને માઇનસ હોય છે નિશાની સિમ્બોલ્સ અને વચ્ચેના ભાગમાં 1 2 3થી શરૂ કરી અને અપ ટુ એન્ડ ઉપર 7 8 9 ત્રીજી રોમાં આવેલી હોય છે અને 0 છે સૌથી નીચે હોય છે। એ ઉપરાંત સૌથી ઉપરના ભાગમાં ત્યાં નમ લોક ત્યાં ભંગાકાર એટલે કે ડિવિઝનની નિશાની અને એસ્ટ્રિક સાઇન જે છે એટલે કે ગુણાકારની નિશાની એ હોય છે અને એની સાથે માઇનસ અને પ્લસ પણ હોય છે। તો આવી જે તમામ નિશાનીઓ અને નંબર્સનું અલગ વિભાગ એક અલગ અલગ પેડ છે વિભાગ છે એમ ન્યુમેરિક પેડ કહેવાય છે જેને કેલ્ક્યુલેટિંગ પેડ પણ કહેવાય છે જે મોટાભાગે ગણતરીઓ માટે ઉપયોગ થાય છે। કીબોર્ડના પ્રકાર જે છે એ પણ મેન્યુફેક્ચરર્સ અને મોડેલ્સ મુજબ અલગ અલગ જોવા મળે છે। તો મોસ્ટ કોમન જે કીબોર્ડનો લેઆઉટ છે હાલના સમયમાં એ વાયર સાથેનો QWERT કીબોર્ડ લેઆઉટ છે। એ ઉપરાંત વાયરલેસ કીબોર્ડ પણ હોય છે USB કીબોર્ડ જે USB પોર્ટ છે ધરાવે છે। USB નો ફાયદો એ છે પહેલાં તો USB નું આખું નામ થશે યુનિવર્સલ સિરિયલ બસ અને USB જે છે એનો ફાયદો મુખ્યત્વે છે કે એ જે છે પ્લગ એન્ડ પ્લે છે। પ્લગ એન્ડ પ્લે કે જેવું આપણે એ માઉસ યા કીબોર્ડ યા અન્ય કોઈ પણ ડિવાઇસ જેમ કે વેબ કેમેરા છે યા તો પેન ડ્રાઈવ પણ USB હોય છે મેમરી કાર્ડ રીડર્સ છે એ ઉપરાંત આપણો ફોન જે છે એમાં પણ આપણે કેબલ્સ છે અટેચ કરતા હોઈએ જે USB હોય છે। આ તમામ ડિવાઇસ જે છે પ્લગ એન્ડ પ્લે હોય છે જેવા આપણે લેપટોપ યા ડેસ્કટોપ યા અન્ય કોઈ ડિવાઇસ સાથે અટેચ કરીએ એ તરત ડિટેક્ટ થાય છે અને એનો ડેટા યા તો સ્ટોરેજ યા તો એના ફંક્શન આપણે ઓપરેટ કરવા માટે કેપેબલ બની જઈએ છીએ। તો એ એક મોટો એડવાન્ટેજ છે USB નો જેથી કરીને હાલના સમયમાં મોટાભાગની ડિવાઇસીસ જે છે USB યા તો માઇક્રો USB જે છે યા તો ક્લાસ C ક્લાસ જે પોર્ટ હોય છે સી ક્લાસ પોર્ટ જે છે ટાઈપ B પણ હોય છે ટાઈપ C પણ હોય છે તો એ પોર્ટ્સ જે છે એ પણ ફાસ્ટેસ્ટ છે અને ઇઝીલી ડિટેક્ટ થઈ જાય છે પ્લગ એન્ડ પ્લે હોય છે। માઇક્રો USB કેટેગરીનો પોર્ટ જે હોય છે એને ટાઈપ B કહેવાય છે।
રેગ્યુલર યુએસપી છે એ ટાઈપ એ છે, અને ટાઈપ સી જે છે એ હાલના સમયના સ્માર્ટફોન્સમાં ઉપયોગમાં લેવાય છે. એ ઉપરાંત ઇન્ફ્રારેડ કીબોર્ડ્સ જે છે જેમાં એક ચોરસ બોક્સ જેવી ડિવાઇસ હોય છે જેમાંથી લેઝર બીમ જે બહાર આવે છે, ઇન્ફ્રારેડ સિગ્નલ બહાર આવે છે, અને એના થ્રુ વર્ચ્યુઅલી આપણને આભાસી જેને કહીએ એ પ્રકારનું કીબોર્ડની ડિઝાઇન જે છે સરફેસ ઉપર પડે છે અને એ આપણે ટચ કરતા ટાઈપિંગ થાય છે. હવે વાત કરીએ માઉસ, તો માઉસ જે છે એ આસાનીથી આપણે ઓળખી શકીએ. માઉસની અન્ય મુખ્ય ઓળખ એ છે કે એક એરો જે છે, જેમ કે અહીંયા આપણને સ્ક્રીન ઉપર દેખાય છે ઉપરના ભાગમાં મેનુ જે છે ત્યાં એરો જે છે કન્ટિન્યુ ફરતો હોય છે સ્ક્રીન ઉપર, જે આપણું મોનિટર છે એના ઉપર. તો એ એરો જે છે એ માઉસની ઓળખ છે, જેને પોઇન્ટર કહેવાય છે. તો માઉસ જે છે એક સ્મોલ નાનકડી હાથેથી હાલી શકે એ પ્રકારની ઇનપુટ ડિવાઇસ છે, જે કોમ્પ્યુટરની આખી સ્ક્રીન જે છે એને મોનિટર કરે છે અને કંટ્રોલ કરે છે. તેની ઓળખ જે છે નાનો એવો એરો છે. એરો જે છે એની સાથે એક આઈ પ્રકારનો પણ સિમ્બોલ ધરાવે છે. જ્યારે આપણે ટાઈપિંગ કરતા હોઈએ અથવા ડોક્યુમેન્ટના ભાગમાં આપણે આપણું માઉસ પોઇન્ટર લઈ જઈએ તો એ આઈ સ્વરૂપે ફરી જાય છે, જેને ઇન્સર્શન પોઈન્ટ જે છે કહેવાય. એટલે કે અત્યારે આ આઈ સ્વરૂપે જે પોઇન્ટર ફરે છે એ પોઇન્ટર યા એરો નથી, મીન્સ કે એનો સ્વરૂપ જે છે એનો દેખાવ એ એરો મુજબ નથી. આ જે છે એ એરો છે ઉપરના ભાગમાં દેખાય છે, અને આ જે છે એ આઈ છે. તો આઈ મુજબ એને ઇન્સર્શન પોઈન્ટ છે યા તો પોઇન્ટર છે એ કહેવાય. ઇન્સર્ટ મીન્સ કે અંદરના ભાગમાં આવેલું, અને એના દ્વારા આપણે સિલેક્શન જે કરી શકીએ છીએ ખાસ કરીને. અને એ સિવાયના કંટ્રોલ્સ ઉપર જતાં આપણે જેમ કે હોમ છે, ઇન્સર્ટ છે, મેનુ છે અને એના ટૂલ્સનો ઉપયોગ કરવો હોય તો ત્યાં એરો છે એ ફરીથી એ ચેન્જ થઈ જાય છે. અને એરો જે છે મોટાભાગે એની ઓળખ હોવાથી એને એટલે કે માઉસ પોઇન્ટર એને કહેવાય છે. એરો મીન્સ પોઇન્ટર, એરોને પોઇન્ટર પણ કહેવાય, એટલા માટે જ એ પોઇન્ટર શબ્દ ઉપરથી એને પોઇન્ટિંગ ડિવાઇસ પણ કહેવાય છે. તો એ પણ એક બ્લેન્ક તરીકે તમારે એઝ એ ક્વેશ્ચન તરીકે યાદ રાખવાનું થાય કે માઉસ પોઇન્ટર જે છે એ એની સાથે જોડાયેલો એક અન્ય શબ્દ કયો, તો કે પોઇન્ટિંગ ડિવાઇસ. પોઇન્ટિંગ ડિવાઇસ એટલે શું, તો કે માઉસ. માઉસને શું કહેવાય, તો કે પોઇન્ટિંગ ડિવાઇસ. આ બધા અલગ અલગ રીતે ક્વેશ્ચન છે એ આપણે સ્ટડી કરી શકીએ. હવે આનું ડેવલપમેન્ટ અને ઇન્વેન્શન છે એની વાત કરીએ તો 1964માં ડગલસ એંગલબર્ટ, જે ખૂબ જ પ્રસિદ્ધ ફેમસ એક વ્યક્તિ છે, ઇન્વેન્ટર, જેણે સ્ટેનફોર્ડ યુનિવર્સિટી ખાતે પ્રથમ માઉસ જે છે એને ઇન્વેન્ટ કર્યું. તો આ વ્યક્તિ જે છે એનું નામ અને ક્યારે ઇન્વેન્ટ થયું, વર્ષ, અને સ્ટેનફોર્ડ યુનિવર્સિટી એટલે કે આ જે છે અમેરિકા ખાતે આ વર્ષમાં આ વ્યક્તિ ડગલસ એંગલબર્ટે સૌથી પહેલું માઉસ જે છે એનું ઇન્વેન્શન કર્યું. જૂનું માઉસ છે કેવું દેખાતું હતું એના ફોટોસ જે છે એ અહીંયા તમને લાસ્ટમાં એ બતાવવામાં આવશે. હાલના સમયના માઉસ જે છે ખાસ કરીને ગેમિંગ માઉસ, ગેમિંગ કીબોર્ડ પણ હોય છે, એ પણ એક પ્રકાર છે કીબોર્ડ અને માઉસનું, એ હાલના સમયમાં સ્માર્ટ અને ગેમિંગ અને વાયરલેસ પ્રકારના કીબોર્ડ માઉસથી લઈ અને જ્યારે એ ઇન્વેન્ટ થયા ત્યારે એ કેવા દેખાતા હતા એ બેનું કમ્પેરિઝન આપણે જોશું. ક્લિક એક્શનની વાત કરીએ તો માઉસ દ્વારા લેફ્ટ ક્લિક થઈ શકે છે, રાઇટ ક્લિક થઈ શકે, પેજને સ્ક્રોલ કરવા માટે પેજનું વ્હીલ હોય છે, સ્ક્રોલિંગનું વ્હીલ હોય છે જે પેજને સ્ક્રોલ કરે છે. એ ઉપરાંત ડબલ ક્લિક આપણે કરી શકીએ છીએ કોઈ ફોલ્ડર, ફાઇલ યા તો કોઈ અલગ કોઈ ટૂલને ઓપન કરવા માટે, લોન્ચ કરવા માટે. માય કોમ્પ્યુટર છે ફોર એક્ઝામ્પલ, માય ડોક્યુમેન્ટ્સ છે, માય પિક્ચર્સ છે યા તો વેબ બ્રાઉઝર છે, આવા એપ્સ જે છે આવા સોફ્ટવેર્સને ચાલુ કરવા માટે પણ ડબલ ક્લિક છે એનો ઉપયોગ થાય છે. એ ઉપરાંત રેગ્યુલર ટાસ્ક જે છે એની વાત કરીએ એટલે કે કાર્ય, કયા કયા કાર્ય છે એ માઉસથી થઈ શકે, તો કે ડ્રોઈંગ આપણે કરી શકીએ છીએ, પછી ટેક્સ્ટને સિલેક્ટ કરી શકીએ છીએ એટલે કે આ શબ્દોને સિલેક્ટ કરી શકીએ, આઇકોન જે છે એને ક્લિક કરીને સિલેક્ટ કરી શકીએ, ફાઇલ્સ યા ફોલ્ડરને ક્લિક કરીને સિલેક્ટ કરી શકીએ છીએ, વિન્ડોની સ્ક્રીનને રીસાઈઝ કરી શકીએ, જેમ કે આ સ્ક્રીન જે છે એ આપણે આ મેક્સિમાઇઝ કહેવાય, આ રિસ્ટોર કહેવાય, અને રિસ્ટોર કર્યા પછી આ સ્ક્રીનને આપણે રીસાઈઝ છે કરી શકીએ છીએ, સૌથી નાની સાઈઝ થઈ જશે એકદમ સ્ક્રીનને, નાની યા મોટી જેને આપણે કહીએ સામાન્ય શબ્દોમાં. તો એ નાની મોટી કરવાની પ્રક્રિયા જે છે એ આપણે માઉસથી કરી શકીએ છીએ, કીબોર્ડથી આ શક્ય નથી, કેમ કે અહીંયાથી આ એરો જે છે એનું કોમ્બિનેશન છે એ કોર્નર ઉપર લઈ જવું પડે અને એરોનું કોમ્બિનેશન મળે આપણને,
ત્યારબાદ આપણે એ વસ્તુ પરફોર્મ કરી શકીએ. તો એ માઉસથી શક્ય છે. તો એ ટાસ્ક જે છે હમણાં કહ્યું આપણે શું કહેવાય એના રીસાઈઝ વિન્ડો સાઇઝ છે એને ચેન્જ કરવી. પછી ડ્રેગ એન્ડ ડ્રોપ એટલે કે કોઈ ફાઇલને પકડી અને બીજા ફોલ્ડર યા ફાઇલમાં યા અન્ય જગ્યાએ લોકેશનમાં એને ચેન્જ કરવું, ખસેડવું જેને કહેવાય ડ્રેગ એન્ડ ડ્રોપ. કોઈ ફાઇલ ફોલ્ડરને ડિલીટ કરવું યા તો સિલેક્ટેડ ટેક્સ્ટને પણ આપણે ડિલીટ કરી શકીએ છીએ. તો ડિલીટ કરવા માટે પણ એના ક્લિક કરવું પડશે. રીનેમ કરવા માટે રાઇટ ક્લિક છે કરવું પડશે. રાઇટ ક્લિક અને રીનેમ મેનુ છે. કટ કોપી પેસ્ટનું કાર્ય પણ રેગ્યુલર આપણે કીબોર્ડ દ્વારા કરી શકીએ. જેમ કે સિલેક્ટ કરી રાઇટ ક્લિક અને કોપી કટ પેસ્ટ આપણને ઓપ્શન મળે છે. તો આ જે છે મેનુ જે છે એ ઓપન થયું હમણાં, તો એ થયું માઉસ દ્વારા. એ ઉપરાંત ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસના કોઈ પણ ટાસ્ક એટલે કે આ સ્ક્રીન જે દેખાય છે એમાં અલગ અલગ મેનુ છે, ટૂલ્સ છે, ટૂલ બાર છે વગેરે, GUI ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ કહેવાય. ત્યારબાદ છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડિવાઇસ છે એ છે સ્કેનર. સ્કેનરનો પ્રાથમિક હેતુ જે છે એ હાર્ડ કોપીને સોફ્ટ કોપીમાં કન્વર્ટ કરવું એ છે. જેમ કે આપણી પાસે ખૂબ જ જૂના ફોટોઝ હોય, ફેમિલી ફોટોઝ છે યા કોઈ પ્રસંગના ફોટોઝ છે યા આપણા કોઈ ઇમ્પોર્ટન્ટ દસ્તાવેજ હોય, ઇમ્પોર્ટન્ટ લીગલ દસ્તાવેજ જેને કહેવાય, કે જે ભવિષ્યમાં 10, 25 યા 50 વર્ષ પછી ખરાબ થવાની શક્યતા યા ખોવાઈ જવાની યા ફાટી જવાની ડેમેજ થવાની શક્યતા હોય, તેને આપણે જેમ કે એનું આપણી પાસે PDF યા તો ફોટો નથી તો ફક્ત કોપી જ છે, પ્રિન્ટ જ છે, એને આપણે સ્કેનર દ્વારા સ્કેન કરી અને આપણા કોમ્પ્યુટર યા આપણા સ્માર્ટફોનમાં હંમેશા લોંગ ટાઈમ સુધી એને સાચવીને રાખી શકીએ છીએ. એ ઉપરાંત હાલના સમયમાં અનલિમિટેડ કહી શકાય એવી એડિટિંગ માટેની અને સુધારા વધારા માટેની એપ્સ જે છે અને સોફ્ટવેર્સ પણ અવેલેબલ છે, જેમ કે ફોટોશોપ છે કે જેમાં આપણે નોર્મલ સુધારા છે એડિટિંગ છે કરી શકીએ છીએ. જેમ કે બ્રાઇટનેસ કોન્ટ્રાસ્ટ છે ચેન્જ કરવો, રીસાઇઝ કરવી ઇમેજને, ઇમેજ છે ક્રોપ કરવી, ઇમેજને આખી કન્વર્ટ કરી દેવી, તેમાં કલર કોમ્બિનેશન જે ચેન્જ કરવા વગેરે વગેરે જે છે આપણે સ્કેન કર્યા પછી જે તે ફોટો યા ડોક્યુમેન્ટમાં સુધારા છે કરી શકીએ. આ બધા મોસ્ટ રિલાયબલ જે છે એ ચેન્જીસ છે આપણા સ્કેનર્સ દ્વારા ફોટો સ્કેન કરી યા તો ડોક્યુમેન્ટ સ્કેન કરીને આવા ફાયદાઓ છે મેળવી શકીએ છીએ. તો એનો ઉપયોગ શું છે? તો કે સ્કેન કરવું અને કન્વર્ટ કરવું. શું? તો કે હાર્ડ કોપી એટલે કે કોઈ પેજ છે એને સોફ્ટ કોપી ફાઇલમાં, એટલે કે આપણી પાસે ફોટો છે એ સ્કેનરમાં રાખીએ અને પછી સ્કેનની પ્રોસેસ થાય અને એ ફોટો જે છે એ આપણા લેપટોપ યા ડેસ્કટોપમાં પછી દેખાય યા તો આપણે પેન ડ્રાઈવમાં લઈએ અને ફોનમાં પણ એડ કરી શકીએ છીએ. એ ઉપરાંત જે તે ફોટો યા ડોક્યુમેન્ટ છે એને આપણે PDF ફોર્મેટમાં, જેને રીડ ઓનલી ફોર્મેટ કહેવાય છે, અથવા તો JPG એટલે કે ફોટો ફોર્મેટમાં, એટલે કે ડોક્યુમેન્ટમાં આપણે ડોક્યુમેન્ટને ફોટોમાં ચેન્જ કરી નાખીએ યા તો બીટમેપ પિક્ચર એટલે કે MS Paint પ્રકારની ફાઇલમાં અને અથવા તો GIF પ્રકારની ફાઇલ ફોર્મેટમાં પણ એને કન્વર્ટ કરી શકીએ છીએ. સ્કેનર્સના પણ પ્રકાર છે, જે રેગ્યુલર સ્કેનર જે છે હોય છે, સ્કેનર ડિવાઇસ જે છે એ આ ટાઈપનું હોય છે. અહીંયા એનો ફોટો જે છે ડાઉનલોડ કરેલો છે જેથી કરીને વધારે આપણને ખ્યાલ આવે સ્કેનર જે છે. આ રીતના એક હોરિઝોન્ટલ અને વર્ટિકલ પ્રકારનું કોમ્બિનેશન ધરાવતું એક ડિવાઇસ છે જેમાં આપણે ફોટો છે રાખવાનો હોય છે અને એને ઉપરથી એનું કવર હોય છે બંધ કરવાનું હોય છે. મોટાભાગે ઝેરોક્સ મશીન જે છે એનો હોય છે. નીચેના ભાગમાં અહીંયાથી વધારે ફોટો આપણે સ્ટડી કરીએ તો આ પણ એક સ્કેનર છે ફોટો અને ડોક્યુમેન્ટ સ્કેન કરવા માટે. ઝેરોક્સ મશીન જે છે એ પણ આ ટાઈપનો દેખાવ ધરાવતા હોય છે. આ જે છે ઓલ ઇન વન છે, સ્કેન, કોપી, ફેક્સ, કોપિયર અને ઝડપથી જે છે ફાસ્ટેસ્ટ એવા તમામ કાર્ય જે છે, ઇવન સ્કેન કર્યા પછી ફેક્સ પણ આપણે કરી શકીએ. આવા ડિવાઇસીસ છે અવેલેબલ છે હાલના સમયમાં જેને રેગ્યુલર સ્કેનર કહેવાય છે. એ સિવાય OCR ઓપ્ટિકલ કેરેક્ટર રિકોગ્નિઝન, MICR એટલે કે મેગ્નેટિક ઇંક કેરેક્ટર રિકોગ્નિઝન. મેગ્નેટિક ઇંક જે છે એ બેંકની અંદર જે આપણે ચેક ઉપયોગ કરીએ છીએ એ ચેકમાં નીચેના ભાગમાં જે અલગ અલગ પ્રકારના નંબર્સ છે મેગ્નેટિક ઇંક દ્વારા લખવામાં આવે છે એ ચેક જે છે રિલાયબલ છે, એટલે કે ખોટો નથી, ડુપ્લિકેટ બનાવેલો નથી. એને ચેક કરવા માટે એને એનાલાઇઝ કરવા કે કોઈ ડુપ્લિકેટ વસ્તુ આપેલી નથી
એના માટે MICR જે છે એ ડિવાઇસનો ઉપયોગ થાય છે. BCR જે છે બારકોડ રીડર છે. રેડીમેડ જે અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ્સના પેકેજિંગ જે હોય છે, જે પેકેટ્સ હોય છે, જેમ કે ફૂડ આઇટમના પેકેટ્સ છે, એ ઉપરાંત ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રિકલ આઇટમ્સ જે છે, અને મોટાભાગે હાલના સમયમાં જે પેકિંગ કરેલી આઇટમ્સ હોય છે અને જેના ઉપર બારકોડ, જે ઊભા બ્લેક કલરની લાઇન્સ ધરાવતા કોડ હોય છે, જેમાં નીચે નંબર્સ પણ હોય છે. અને આપણે જો સુપર માર્કેટ યા મોલમાં ગયા હોય અને ત્યાંથી કોઈ વસ્તુ પરચેસ કરી હોય તો જ્યાં બિલ બનાવવાનું હોય છે, ઓપરેટર જે છે એની હાથમાં એક હેન્ડલ જેવી ડિવાઇસ છે એ લઈને આપણી પાસે જે વસ્તુ છે એને સ્કેન કરશે અને એક જ સેકન્ડમાં એ જે પ્રોડક્ટ છે એની તમામ કંપનીના નામથી લઈ મેન્યુફેક્ચરિંગ ડિટેલ્સથી લઈ અને યર છે મેન્યુફેક્ચરિંગનું, એ ઉપરાંત પ્રાઇસ છે, ડિસ્કાઉન્ટ છે, તમામ એક જ સેકન્ડમાં સામે સ્ક્રીનમાં એને આવી જશે, એડ થઈ જશે, જેથી કરીને સ્પીડમાં એ બિલ છે એ બનાવી શકે. તો ત્યાં પણ BCR બારકોડ રીડર્સ છે એનો ઉપયોગ થાય છે. OMR જે છે એ એક્ઝામિનેશનના જે OMR પદ્ધતિ મુજબના જે પેટર્ન મુજબ એક્ઝામના પેપર હોય છે એ ઝડપથી ચેક કરવા માટે OMR ડિવાઇસીસનો ઉપયોગ થાય છે. લાસ્ટમાં એના ફોટોઝ આપણે જોશું. જોયસ્ટિક છે એ ગેમિંગ માટેની એક ડિવાઇસ છે, જે હેન્ડલ જેવી હોય છે અને એમાં એક હેન્ડલ જે હોય છે મુખ્ય કંટ્રોલ તરીકે, જે કોમ્પ્યુટરના સોફ્ટવેર્સને પણ કંટ્રોલ કરે છે. રોબોટિક્સ જે હોય છે એના માટેના જે કંટ્રોલ માટેના ફંક્શન્સ અને પ્રોગ્રામ્સ છે કોડિંગ કરેલું હોય એને ઓપરેટ કરવા યા તો એમ ચેક કરવા માટે, ટેસ્ટિંગ કરવા માટે પણ જોયસ્ટિકનો ઉપયોગ થાય, અને ગેમિંગના ફંક્શન માટે પણ તેનો ઉપયોગ થાય છે. એમાં કયા કયા કોમ્પોનન્ટ્સ એટલે વિભાગો હોય તો કે એમાં એક મુખ્ય જે છે મેઇન છે હેન્ડલ, એક સ્ટીક હોય છે. ફોટોઝ જે છે એમાં આપણે જોઈએ જોયસ્ટિક તો એ કંઈક આ મુજબ દેખાય છે, જેમાં ગેમિંગ માટે સ્પેશિયલી ઉપયોગ થાય છે. તો એના અલગ અલગ ફંક્શન અને બટન્સ હોય છે અને મુખ્ય ઉપર એક હેન્ડલ યા સ્ટીક હોય છે. એ ઉપરાંત શું હોય તો કે વાયર હોઈ શકે, કંટ્રોલ બટન્સ હોય છે અને ટ્રિગર હોય છે. ખાસ કરીને રેસિંગ ગેમ છે યા તો અન્ય જેમ કે ફાઇટ આધારિત ગેમ હોય છે એ ટાઈપની ગેમિંગના જે કેરેક્ટર્સ છે અંદર પ્લે કરતા હોય અને એના કોઈ વેપન્સ હોય તો એ ટ્રિગરિંગ કરવા માટે ફાયર માટે એ ઉપયોગ થાય. 1972માં સૌથી ફર્સ્ટ વિડીયો ગેમ માટે જોયસ્ટિક જે છે સૌથી પહેલાં, ખાસ કરીને વિડીયો ગેમના હેતુ માટે સૌથી ફર્સ્ટ જોયસ્ટિક છે એ ઇન્વેન્ટ થયેલી, અને એના ડેવલપર છે રાલ્ફ એચ બિયર. આ વ્યક્તિએ 72માં વિડીયો ગેમ પ્લે કરવાના હેતુ માટે જોયસ્ટિક છે એ બનાવેલી હતી. આઉટપુટ ડિવાઇસ જે છે મુખ્યત્વે ત્રણ વધારે ઉપયોગ થતી જોવા મળે છે, જેમાં મોનિટર જે છે એ ડિસ્પ્લે માટે જરૂરી હોય જ છે. લેપટોપમાં જે મોનિટર એટલે કે ડિસ્પ્લે છે એ ઇનબિલ્ટ સાથે જોડાયેલી હોય છે. એ ઉપરાંત આપણે પ્રોજેક્ટરનો ઉપયોગ કરીએ તો એકદમ લાર્જ સાઇઝમાં ડિસ્પ્લે છે મેળવી શકીએ છીએ. એ ઉપરાંત મોનિટર્સ જે છે એ અગાઉના સમયમાં મોટી સાઇઝના આવતા, જેને CRT મોનિટર કહેવાતા. CRTનું આખું નામ છે કેથોડ રે ટ્યુબ, નીચેના ભાગમાં અહીંયાથી ફૂલ ફોર્મ્સમાં આખું નામ છે આપેલું જ છે. જે ઓલ્ડ અને લાર્જ સાઇઝના મોનિટર્સ કહેવાતા, જેમાં કેથોડ રે ટ્યુબ્સ જે છે હોય છે પાછળના ભાગમાં જેની સાઇઝ લાંબી જોવા મળે છે, એનું કારણ એ છે કે અંદરના ભાગમાં એ ટ્યુબ્સથી બનેલા જે ઇનબિલ્ટ સ્ટ્રક્ચર છે ધરાવતા હોય છે. એ ઉપરાંત હાલના સમયમાં જે નાની સાઇઝના અને એકદમ સ્લીમ સાઇઝના, જેની થિકનેસ જે છે એકદમ ઓછી હોય છે, એ પ્રકારના અને સ્માર્ટ કેટેગરીના LCD અને LED મોનિટર્સ જે છે, અથવા તો LCD અને LED TV જે છે એ પણ આપણે જોઈ શકીએ છીએ, જે ખૂબ જ ઓછી જગ્યા રોકે છે, સ્લીમ હોય છે, એનું વજન હોતું નથી. ઉપરાંત એના કલર કોમ્બિનેશન જે છે એ ખૂબ જ મેક્સિમમ હાઈ રિઝોલ્યુશનના હોય છે, એટલે કે હાઈ ડેફિનેશન, અલ્ટ્રા હાઈ ડેફિનેશન, 4K 8K આ પ્રકારના આપણને હાઈ રિઝોલ્યુશન ધરાવતા જે ડિવાઇસીસ જે છે, ડિસ્પ્લે ડિવાઇસીસ એ આપણને હાલના સમયમાં જોવા મળે છે. જે જૂના મોનિટર CRT પ્રકારના હતા એમાં એટલી સુવિધાઓ અવેલેબલ નહોતી અને એટલું હાઈ ડેફિનેશન આઉટપુટ છે જોવા નહોતું મળતું, જે હાલ LED યા LCDમાં આપણને જોવા મળે છે. તો એ ખૂબ જ સ્લીમ હોય છે LED યા LCD, લેટેસ્ટ હાલના સમયમાં જોવા મળે છે. એની સ્ક્રીન છે એ મેક્સિમમ હોઈ શકે જેમ કે 50 યા 52 ઇંચ સુધી યા એનાથી પણ મોટી સાઇઝના મોનિટર્સ જે છે યા તો
ટીવી છે એ અત્યારે આસાનીથી માર્કેટમાં જોવા મળે છે. એની પ્રાઇસ જે છે એ મેક્સિમમ હોઈ શકે, પણ આટલી મોટી સાઇઝના સ્ક્રીન ધરાવતા એકદમ સ્લિમ કહી શકાય, અને એનું વજન પણ જે છે એ ઓછું હોય છે. અને ઉપરાંત સ્માર્ટ કેટેગરી આપણો ફોન જે છે યા તો ઇન્ટરનેટ કનેક્ટિવિટી સાથે આપણે જેમ કે યુટ્યુબ છે અને ફેસબુક છે એ ટાઈપની સુવિધાઓ જે છે એ પણ આપણે મેળવી શકીએ છીએ ઓનલાઈન. અલ્ટ્રા હાઈ ડેફિનેશન, HD અને હાઈ રિઝોલ્યુશન, 4K અને 8K સુધીની સુવિધા આપણને મળે છે. પ્રિન્ટર્સ જે છે એ પણ ખૂબ જ ઉપયોગી અને પ્રાથમિક પ્રકારનું આઉટપુટ ડિવાઇસ છે. આ આપણે અત્યારે આઉટપુટ ડિવાઇસની ચર્ચા કરીએ છીએ. ઉપર જે છે એ જોઈસ્ટિક, સ્કેનર, માઉસ અને કીબોર્ડ એ ઇનપુટ ડિવાઇસ હતી. ઇનપુટ ડિવાઇસ એટલે એવી ડિવાઇસ જે ફક્ત કોઈ ડેટાને ઇનપુટ કરે છે. જેમ કે સ્કેનરમાં આપણે ફોટો રાખીએ તો સ્કેન થઈને આપણા કોમ્પ્યુટરમાં એ આવે છે, ઇન થાય છે, એટલે એને ઇનપુટ ડિવાઇસ કહેવાય. જેમ કે મોનિટર જે છે એમાંથી કોઈ વસ્તુ આપણે જોઈએ છીએ તો એ ડિસ્પ્લે છે એ બહાર લઈને આપે છે આપણને, તો એ મોનિટરને આઉટપુટ કહેવાય છે. પછી ટચ સ્ક્રીન હોય તો અલગ મેટર છે, પણ મોટાભાગે રેગ્યુલર મોનિટરની વાત કરીએ આપણે, એ CRT હોય, LCD હોય કે LED હોય, તો એમાંથી ડિસ્પ્લે છે એ બહાર આવે છે, સામે આપણને દેખાય છે. તો એ જે છે આઉટપુટમાં આવે. પ્રિન્ટરમાંથી પણ પ્રિન્ટ આઉટ બહાર આવે છે. અને પ્રોજેક્ટર જે છે એ પણ એક ડિસ્પ્લે જ છે, પણ લાર્જ સાઇઝ, સૌથી મોટી સાઇઝનું. પ્રિન્ટર જે છે એ હાર્ડ કોપી આઉટપુટ આપે છે, અને મોનિટર જે છે સોફ્ટ કોપી આઉટપુટ આપે છે. ઉપરાંત મોનિટરને VGA પણ કહેવાય છે, વિઝ્યુઅલ ગ્રાફિક એડેપ્ટર, એને પણ મોનિટર તરીકે બીજો શબ્દ એના માટે ઉપયોગમાં લેવાય છે. પ્રિન્ટર જે છે એના મુખ્ય 3 પ્રકાર છે. ડોટ મેટ્રિક્સ પ્રિન્ટર જે જૂના સમયના લાર્જ સાઇઝના અને જેની અંદર ઇંક ભરેલી રિબન જે છે એનો ઉપયોગ થાય છે. મોટાભાગે ગવર્મેન્ટ ઓફિસીસ જે છે અને જ્યાં લાંબા પત્રકો હોય છે ત્યાં ડોટ મેટ્રિક્સનો ઉપયોગ થાય છે. ઇંકજેટ, લેઝર જેટ છે એ પર્સનલ હેતુ માટે, ખાસ કરીને ઇંકજેટ જે છે એ સ્ટુડિયોઝમાં અને લેઝર જેટ જે છે એ ઓફિસ અને ઘર વપરાશ માટે વધારે ઉપયોગ થાય છે. સ્ટુડિયોના કામ માટે જે લિક્વિડ ઇંક ભરેલા જે ટોનર્સ હોય છે અને એવા પ્રિન્ટર હોય છે જેમાં ફોટો પ્રિન્ટિંગનો ઉપયોગ થાય છે ખાસ કરીને. લાસ્ટ બંને કેટેગરી જે છે એ લેટેસ્ટ છે, જેમાં ફોટો પ્રિન્ટિંગ જે છે એનો હેતુ છે ઇંકજેટનો, ખાસ કરીને ડોક્યુમેન્ટ માટે છે એ લેઝરનો વધારે ઉપયોગ થાય છે. ઇંકજેટ છે એનો હેતુ ફોટો પ્રિન્ટિંગ, અને લિક્વિડ ઇંક હોય છે આમાં, જ્યારે લેઝરમાં ઇંક પાવડર છે એનો ઉપયોગ થાય છે. પ્રોજેક્ટર જે છે એ ઓપ્ટિકલ એટલે પ્રકાશિત જેને કહેવાય એવી ડિવાઇસ છે કે જે પ્રોજેક્ટ કરે છે એટલે કે બતાવે છે, ડિસ્પ્લે કરે છે સોફ્ટ કોપી આઉટપુટને લાર્જ સાઇઝ એરિયા સરફેસ ઉપર, એટલે કે એક દિવાલ જેવડું આઉટપુટ જે છે 50, 60 યા 70 ઇંચથી લઈ અને 100 ઇંચ સુધીની સરફેસ એટલે કે કોઈ વસ્તુ જેમ કે દિવાલ છે યા તો કોઈ અન્ય સ્ક્રીન છે, ઘણીવાર સ્ક્રીન જે છે એ પડદા સ્વરૂપે પણ હોય છે, જેના ઉપર આપણે ડિવાઇસનું આઉટપુટ છે મેળવી શકીએ છીએ. એમાં એક વસ્તુ ઇઝી અથવા તો આસાન એ બને છે કે પ્રોજેક્ટર તો એની સાઇઝ નાની હોય છે, જે આપણે કોઈ પણ જગ્યાએ સાથે ફેરવી શકીએ છીએ બેગમાં સાથે લઈને, પણ જ્યારે એનું આઉટપુટ છે જનરેટ થાય છે ત્યારે એ આસાનીથી 40-50 ઇંચથી લઈ અને 100 ઇંચ સુધી એનાથી પણ વધારે મેક્સિમમ પબ્લિક સુધી એ સ્ક્રીન છે એ જોઈ શકીએ, આપણે શેર કરી શકીએ, એટલા માટે એ આપણે સૌથી મોટી સ્ક્રીન સાઇઝમાં એને કન્વર્ટ કરી શકીએ છીએ. એ પ્રોજેક્ટરનો સૌથી મોટો ફાયદો છે. આ ચેપ્ટરના રિલેટેડ મોસ્ટ ટાઈમ બી ફૂલ ફોર્મ્સ જે છે એ છે OCR ઓપ્ટિકલ કેરેક્ટર રીડર, BCR એટલે બારકોડ રીડર, MICR એટલે મેગ્નેટિક ઇંક કેરેક્ટર રીડર, OMR છે એટલે ઓપ્ટિકલ માર્ક રિકોગ્નિઝન, CRT એટલે કેથોડ ટ્યુબ જે જૂના મોનિટર હતા, LCD અને LED હાલના સમયના જોવા મળતા મોનિટર, લિક્વિડ ક્રિસ્ટલ ડિસ્પ્લે અને લાઇટ એમિટિંગ ડાયોડ, VGA એટલે મોનિટર છે, વિઝ્યુઅલ ગ્રાફિક એડેપ્ટર, મોનિટરને VGA પણ કહેવાય, HD એટલે હાઈ ડેફિનેશન, UHD એટલે અલ્ટ્રા હાઈ ડેફિનેશન, PDF જે છે ફાઇલનો પ્રકાર છે, પોર્ટેબલ ડોક્યુમેન્ટ ફોર્મેટ એનું આખું નામ થાય, ફોટોઝ આપણે જોતા હોઈએ મોબાઈલમાં યા કોમ્પ્યુટરમાં તો એનો એક્સટેન્શન એનો પ્રકાર જે છે ફોર્મેટ એ છે JPEG, જોઈન્ટ ફોટોગ્રાફિક એક્સપર્ટ ગ્રુપ, BMP જે છે આપણે પેઇન્ટમાં MS Paint કોઈ પિક્ચર ડિઝાઇન કરીએ, ફાઇલ સેવ કરીએ તો એને BMP પ્રકારની ફાઇલ કહેવાય, જે છે બીટમેપ પિક્ચર, GIF પ્રકારની પણ ફાઇલ જે છે આપણે મોબાઈલ્સમાં અને કોમ્પ્યુટર ઉપર અને
इंटरनेट में जोता हुई है। GIF ग्राफिकल इंटरचेंज फॉर्मेट, IO फुल नेम था इनपुट एंड आउटपुट। हवे आपणे कैटेगरी वाइज फोटोस जोवाना छे, झड़पथी आपणे जोई लईए। सौथी पहेला BCR केवुं देखाय छे, बारकोड रीडर, आ प्रकारनुं बारकोड्स जे होय छे आ टाइपना ऊभा वर्टिकल बार्स धरावता, एकदम डार्क अने एकदम लाइट, जेनी स्ट्रेन्थ जे छे थिकनेस जाडी अने थोड़ी पातळी छे जोवा मळे छे। अने नीचे एक नंबर्स आपेलो होय छे, एने स्केन करवाथी प्रोडक्टनी तमाम डिटेल्स छे ए मॉनिटर स्क्रीन उपर આવી જાય, અને પ્રિન્ટ કાઢવાથી પ્રિન્ટ ઉપર પણ કાગળ ઉપર આવી જાય। આ એના અલગ અલગ વ્યૂ છે। આ જે છે QR કોડ છે, QR એટલે ક્વિક રિસ્પોન્સ કોડ, એ પણ એક બારકોડ પછી ડેવલપ થયેલો એક કોડનો પ્રકાર છે। એ ટાઈપનો કોડ પણ જે છે એ હાલના સમયમાં રેડીમેડ આઇટમ્સ અને પેકેજિંગ કરેલા ફૂડ આઇટમ્સ છે ખાસ કરીને, યા ગાર્મેન્ટ્સ એટલે કે કપડાઓ જે છે હોય, ખાસ કરીને બુક્સ જે છે એના ઉપર પણ આ ટાઈપનો QR કોડ જોવા મળે છે। અને મની ટ્રાન્સફર કરવા માટે પણ વ્યક્તિગત આવા QR કોડ છે એનો ઉપયોગ થાય છે। આ ટાઈપની ડિવાઇસ જે છે એ છે બારકોડ રીડર છે, અને નીચેના ભાગમાં બારકોડ્સ આપેલા છે। નેક્સ્ટ આઈટમ આપણે જોઈએ તો એ છે જોઈસ્ટિક। જોઈસ્ટિકમાં આવી એક ટાઈપની સ્ટીક હોય છે, નીચે ફંક્શન્સ અલગ અલગ બટન્સ હોય છે, અને સ્ટીક જે છે એને રાઇટ લેફ્ટ મૂવ કરવાથી યા તો એને ઉપર સોરી આગળ પાછળના તરફ મૂવ કરવાથી જે ગેમિંગના પ્લેયર્સ જે છે એ પણ મૂવ થાય છે। આ અલગ અલગ ટાઈપની ડિઝાઇન ધરાવતી જોઈસ્ટિક છે, એ પણ ઇનપુટ ડિવાઇસ છે। કીબોર્ડ જે છે એના લેઆઉટ હાલના સમયમાં આ ટાઈપના ફોલ્ડ કરી શકાય ટાઈપના કીબોર્ડ, થ્રી સાઇડથી ફોલ્ડ થાય છે, અને આસાનીથી આવા પોકેટ સ્વરૂપે એને આપણે જેમાં લોક પણ હોય છે અહીંયા એને આપણે કન્વર્ટ કરી શકીએ, ટ્રાન્સફોર્મ કરી શકીએ છીએ। આ જે છે ગેમિંગ કીબોર્ડ છે, જેમાં એક સ્ક્રીન પણ આપેલી છે અને મલ્ટીમીડિયા અલગ અલગ ટાઈપની કી આપેલી છે। અહીંયા એક્સ્ટ્રા કી છે ફંક્શન માટેની, જે ગેમિંગમાં ઉપયોગ થાય છે। આ પણ ફૂલ્લી ફંક્શનલ ગેમિંગ માટેનું, વિથ માઉસ અને વિથ હેડફોન્સ કોમ્યુનિકેશન માટેનો જે છે એ ટુ વે કોમ્યુનિકેશન છે। આ જે છે સૌથી ઓલ્ડેસ્ટ પ્રકારનું, અગાઉના સમયમાં જોવા મળતું જૂનું કીબોર્ડ છે, જે IBM કંપનીનું છે। આ પણ ડબલ ફોલ્ડ થઈ શકે એવું, એટલે કે વચ્ચેથી ફોલ્ડ થઈ શકે એ ટાઈપનું કીબોર્ડ છે, જે મોટાભાગે આ ટાઈપના કીબોર્ડ છે વાયરલેસ હોય છે, અને જેમાં સિંગલ કી જે છે એ જોવા મળે છે આ ટાઈપનું, જેમાં અહીંયાથી ટચપેડ પણ આપેલું છે। તો જે મોટાભાગે લેપટોપમાં આપણે ફિંગરનો ઉપયોગ કરી અને ટચપેડ જે છે એનાથી ઉપયોગ કરીને એરો છે મૂવ કરી શકીએ છીએ, તો આમાં પણ એ વસ્તુ આપેલી છે। ત્યારબાદ રોલ કરી શકાય ટાઈપનું કીબોર્ડ છે, જેને આપણે રોલ કરી રબરનું હોય છે, આસાનીથી રોલ કરી શકીએ અને સાથે લઈ જઈ શકીએ છીએ। આ ઓપ્ટિકલ જે છે અને ગેમિંગ માટેના કીબોર્ડ છે, રેગ્યુલર કીબોર્ડ છે, મલ્ટીમીડિયા કીબોર્ડ છે, જેમાં ઉપરના ભાગમાં મલ્ટીમીડિયા કી આવેલી છે, અને આ પણ એક જૂનું કીબોર્ડ છે, ગેમિંગનું કીબોર્ડ છે। નેક્સ્ટ ડિવાઇસ જોઈએ તો લાઇટ પેન છે। લાઇટ પેન જે છે ડિઝાઇન માટે, ડ્રોઈંગ માટે, ડિજિટલ સાઇન માટે વગેરે હેતુ માટે ઉપયોગમાં લેવાય છે આ ટાઈપની પેન હોય છે, અને આર્કિટેક્ચરલ વર્ક, એન્જિનિયરિંગ વર્કમાં પણ તેનો હેતુ છે। નીચેના ભાગમાં સરફેસમાં ટચ સ્ક્રીન હોય છે, અને આ પેન જે છે એને મૂવ કરવાથી એની ડિઝાઇન જે સીધી આપણે બનાવી શકીએ છીએ, જે ડિસ્પ્લે થાય છે મોનિટર ઉપર સ્ક્રીન ઉપર। MICR એટલે કે પહેલાં સૌથી પહેલાં આપણે બેંકનો ચેક જે હોય છે એ જોઈએ। તો ચેકનું સ્વરૂપ જે છે એ આપણે મોટાભાગે ચેક જોયેલો જ હોય, એ આ ટાઈપનું સ્વરૂપ હોય છે, જેમાં નીચેના ભાગમાં એક તો સૌથી પહેલાં ચેકનો નંબર હોય છે, અને તરત એના પછી એક કોડ હોય છે, જે કોડ દ્વારા જે તે બેંકની માહિતી છે એમાં સમાયેલી હોય છે, છુપાયેલી હોય છે આપણે કહી શકીએ। કઈ બેંકનો ચેક છે એના સંબંધિત એની નંબરની સિરીઝ હોય છે। તો ડુપ્લિકેટ ચેક અગર હોય તો MICR મશીનથી એને આપણે પકડી શકીએ છીએ અને ચેક કરી શકીએ છીએ। આ ટાઈપનો એક જે છે ફોર એક્ઝામ્પલ SBI બેંકનો ચેકની એક્ઝામ્પલ છે। ઉપરના ભાગમાં એમાં જે કોડ હોય છે એક IFSC કોડ હોય છે, નીચે જે છે MICR કોડ હોય છે, અને શરૂઆતમાં ચેકના નંબર હોય છે,
आ जे छे एक टाइपनी डिवाइस छे जे मैग्नेटिक इंक ने रिकॉग्नाइज करे छे एटले के ओळखे छे। आ पण एक MICR छे। नेक्स्ट जे छे जोईए आपणे तो माइक्रोफोन, USB પ્રકારનો માઇક્રોફોન, આપણો અવાજ જે છે એ રેકોર્ડ કરવા માટે માઇક્રોફોન્સ જે છે એનો ઉપયોગ થાય છે। જેક પિન વાળો માઇક્રોફોન છે, જેક પિન છે એ મોબાઈલ યા સ્માર્ટ ડિવાઇસમાં ઉપયોગમાં લેવાય। માઉસ જે છે એમાં પણ ઘણી બધી કેટેગરી હાલના બજારમાં મળે છે। વાયરલેસ માઉસ છે રેગ્યુલર, અને એ ઉપરાંત અલગ અલગ બટન્સ, એક્સ્ટ્રા બટન આપેલા છે ગેમિંગ માટે। ખાસ કરીને આપણે ગેમિંગ માટેનું ઓપ્ટિકલ માઉસ છે, આપણ એક એક્સ્ટ્રા બટન્સ ધરાવતું માઉસ છે, અને આ સૌથી ઓલ્ડેસ્ટ જૂનામાં જૂનું માઉસ છે જેની ડિઝાઇન એકદમ સિમ્પલ સોબર છે અને એમાં બટન અલગથી આપેલા છે, સેપરેટ બટન છે। આ સૌથી લેટેસ્ટ જે છે એ ગેમિંગ માટેનું માઉસ છે। નેક્સ્ટ જે છે એ ઓપ્ટિકલ કેરેક્ટર રીડર છે। એનો હેતુ એ છે કે અહીંયાથી આ હેન્ડલ જેવી ડિવાઇસ જે દેખાય છે એ ઉપરના ભાગમાંથી એની લેઝર લાઇટ નીચે આપે છે, અને નીચે જે ફોટો યા તો પિક્ચર યા તો જે પણ ડોક્યુમેન્ટ છે એને સ્કેન કરે છે। એ લાઇન બાય લાઇન યા તો કેરેક્ટર બાય કેરેક્ટર એટલે કે અક્ષર છે એને સ્કેન કરી અને એને સીધે સીધી એની ડોક્યુમેન્ટ ફાઇલ એને કન્વર્ટ કરે છે। એટલે એનો ફાયદો એ છે કે આપણે ડોક્યુમેન્ટ સામે રાખી કોમ્પ્યુટરની બાજુમાં અને આપણે જોઈ જોઈ વાંચી વાંચીને ટાઈપ કરવાની જરૂર નથી, આપણી પાસે જે ડોક્યુમેન્ટ છે એને અહીંયા નીચે સ્કેન કરવા મૂકી દેવાનું, અને એ PDF યા JPG નહીં પણ એક એક કેરેક્ટરને સ્કેન કરી અને એક એક કેરેક્ટર અલગથી ટાઈપ કરશે, આપણા કોમ્પ્યુટરમાં એને ડોક્યુમેન્ટ ફાઇલ તરીકે કન્વર્ટ કરશે। આ એક હાથમાં પકડી શકાય એ ટાઈપનું OCR છે, ઓપ્ટિકલ કેરેક્ટર રીડર, જે લાઇન ઉપર યા કેરેક્ટર ઉપર આપણે રીડર ફેરવશું એ લાઇનને રીડ કરશે, એ પોતે વાંચશે, અને આ જે છે એ મોટી સાઇઝમાં લાર્જ સાઇઝનું રીડર છે જે સ્કેન કરી અને ડોક્યુમેન્ટ ફાઇલમાં એને કન્વર્ટ કરશે। નેક્સ્ટ જોઈએ તો OMR છે। OMR મશીન છે આ ટાઈપનું હોય છે જેમાં OMR શીટ ઉપરના ભાગમાંથી નાખવામાં આવે છે, ઇન્સર્ટ કરવામાં આવે છે, અને એ જે છે એ નીચેથી ચેક થાય છે વચ્ચેના ભાગમાંથી। એક નાની સાઇઝનું OMR છે। એક અનધર એક્ઝામ્પલ, આની અંદર આન્સર કી જે છે ટોપની સાઇડ આપેલી છે, ઉપરના ભાગમાં ટાઈમિંગ માર્ક્સ આપેલા છે, ઇનપુટ ટ્રે એડજસ્ટ માટેના ફંક્શન આપેલા છે, પાવર સ્વિચ છે, આઉટપુટની ટ્રે છે અને ઇનપુટની ટ્રે છે। આ ડિવાઇસ જે છે એ OMR શીટ જે છે ચેક કરવા માટે OMR મશીન, સ્કેનર્સ જે છે રેગ્યુલર સ્કેનર આપણે હમણાં જોયેલું હતું ફોટો ડોક્યુમેન્ટને સ્કેન કરવા માટે, જૂના ફોટો જે છે ખાસ કરીને એને કાયમી સાચવવા માટે સ્કેન કરવા જરૂરી હોય છે। એક ટ્રેક બોલ પણ જે હોય છે જે ઊંધું માઉસ આપણે કહી શકીએ, ટ્રેક બોલ જે છે એ મોટાભાગે મેડિકલ ઇક્વિપમેન્ટ, મેડિકલ ડિવાઇસીસના અંદર વધારે જોવામાં આવે છે। એ ઉપરાંત એક માઉસનો ઓપ્શન પણ છે જેમાં અહીંયાથી બંને તરફ ક્લિક પણ આપેલી છે અને વચ્ચેના ભાગમાં એક સર્કલ બોલ આપેલો છે જે સ્ક્રોલ વ્હીલ છે, જેમાં ફિંગર ટીપ કંટ્રોલ છે, અને એ ઉપરાંત ફોરવર્ડ અને બેકના બટન પણ છે। આ ટાઈપનું એક સ્પેસિફિક ડિવાઇસ, ઇનપુટ ડિવાઇસ હોય છે, અલગ અલગ ટાઈપની હેતુ આધારિત યા તો એન્જિનિયરિંગ ડિવાઇસ જે છે એ મેડિકલ ડિવાઇસ છે એમાં પણ આ જોવા મળે છે। વેબ કેમેરા જે છે એ વેબ એટલે કે ઇન્ટરનેટ પર આપણે ઓનલાઈન ચેટ કરવા માટે, ખાસ કરીને કોન્ફરન્સ માટે યા ઓનલાઈન મિટિંગ માટે પણ જે છે ઉપયોગમાં લેવાય છે। આ અલગ અલગ ડિઝાઇન આધારિત વેબ કેમેરા, PC વેબ કેમેરા છે, મોબાઈલ માટે પણ અલગ કેમેરા છે આપણે ફિટ કરી શકીએ છીએ। આ જે છે એ સ્પાય કેમ છે જે એકદમ નાની સાઇઝના હોય છે, જે કોઈ નાની એવી જગ્યામાં આપણે ગોઠવી શકીએ છીએ, જેમ કે અહીંયા મોબાઈલના ચાર્જરમાં એક એડેપ્ટરમાં સ્પાય કેમ છે જે આપણે રેકોર્ડ કરી શકીએ છીએ, સ્પાય તરીકે છુપી જે છુપી રીતે આપણે એને રેકોર્ડમાં ઉપયોગમાં લેવાય છે। HD કોમ્પ્યુટર કેમેરા છે, અને અહીંયા જે છે સ્પાય કેમ છે પેન ડ્રાઈવના આગળના ભાગમાં। તો આ પ્રકારની ઘણી બધી ઇનપુટ ડિવાઇસીસ જે પણ હાલના સમયમાં બજારમાં અવેલેબલ હોય છે એને આપણે ઉપયોગ કરી શકીએ છીએ। અગાઉના સમયમાં જે છે એ જૂની અને સામાન્ય ડિઝાઇન ધરાવતી ડિવાઇસીસ હતી, હાલના સમયમાં વધારે ઓપ્ટિકલ અને એટ્રેક્ટિવ ડિઝાઇન આધારિત ડિવાઇસીસ છે જોવા મળે છે। આઉટપુટ ડિવાઇસ જે છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું। આજના આ લેક્ચરમાં
હોમવર્કમાં જે છે ફૂલ ફોર્મ્સ જે છે ચેપ્ટર નંબર 3ના એ આપણે ફેસબુકમાં લખી અને સબમિટ કરવાના થશે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર 4 અને એના સંબંધિત માહિતી જે છે મેળવશું. થેન્ક યુ.